दोस्तों जय श्री कृष्ण जय स्वामीनारायण। આજના વિડિયોની અંદર આપણે બનાવવા જઈ રહ્યા છીએ રતાળુ પૂરી। ખાસ કરીને આજે ઠંડીનું વાતાવરણ ખૂબ જ છે અને આજે મને એવી ઈચ્છા થઈ છે કે હું તમારી સાથે રતાળુ પૂરી શેર કરું। તો ચાલો મિત્રો આપણે બનાવીએ ગરમા ગરમ રતાળુ પૂરી। એલા ભાઈ હાલો ની હવે કેટલીક વાર છે। तो સૌપ્રથમ મિત્રો આપણે ડોયા બનાવવાની પ્રોસેસ જાણી લઈએ। આ એક બાઉન્ડ જેટલો મેં ચણાનો લોટ લીધો છે। તેની અંદર આપણે આ ચોખાનો લોટ છે જે 4 ચમચી જેટલો લેવાનો છે। ચોખાનો લોટ નાખવાનું એ કારણ છે કે મારી જે આ રતાળુ પૂરી છે એકદમ ક્રિસ્પી અને સુપર બનશે। 1 ચપટી જેટલી આપણે હળદર લેશું અને મીઠું સ્વાદ અનુસાર લઈ લઈએ। હવે આ બધા ડોયાને આપણે મિક્સ કરી લઈએ અને જરૂર મુજબ પાણી રેડતા જવાનું અને ડોયાને મિક્સ કરતું જવાનું। આ લોટની અંદર કોઈ પણ જાતનો સંચોડો કે ઈનો નાખવાની જરૂર નથી, તો પણ આપણી રતાળુ પૂરી એકદમ ફૂલી અને દડા જેવી બનશે। તમારી ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો। લોટનો ડોયો તમારે એકદમ જાડો પણ નહીં અને એકદમ પતલો પણ નહીં, એકદમ મીડિયમ સાઈઝમાં રાખવાનો છે। તમે જોઈ રહ્યા છો મિત્રો કે આપણો ડોયો બનીને તૈયાર થઈ ગયો છે। આવો પ્રકારનો આપણે રાખવાનો, બહુ જાડો પણ નહીં અને બહુ પતલો પણ નહીં। અને હવે આપણે આ ડોયાને આ તપેલીની અંદર લઈ લઈએ। આ તપેલીની અંદર લેવાનું કારણ એ છે કે આપણે જે રતાળુ પૂરી ડીપ કરીએ ત્યારે સરખી એવી ડીપ થાય અને તળાય અને બહાર આવે। તો મિત્રો હવે આપણે આ રતાળુ જે છે તેમની બધી છાલ કાઢી અને એક સરખા આપણે પીસ કરી લઈએ। આપણે એક સરખા પીસ કરી લેવાના। તો ચાલો મિત્રો આપણે હવે રસોડા તરફ જઈએ અને આ પૂરીને તળી લઈએ। રતાળુ પૂરી બનાવવા માટે સૌપ્રથમ મિત્રો આપણે ગેસ ચાલુ કરી દઈએ અને આ જે તવી છે તેલની તે આપણે મૂકી દઈએ। તવીની અંદર મેં તેલ લીધું છે। આપણી જે પૂરી ડૂબી જાય એટલું આપણે તેલ લેવાનું છે। 5 મિનિટ સુધી આપણે તેલ થવા દેવાનું। 5 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે ચેક કરી લઈએ કે આપણું તેલ આવી ગયું છે કે નહીં। તો આપણે હાથ રાખ્યો તો ગરમ લાગે છે અને એ ન સમજાય તો આ જે ડોયો છે એને આવી રીતે મૂકવાનો। આપણું જે તેલ છે તે એકદમ પરફેક્ટ આવી ગયું છે મિત્રો। તો હવે આપણે એની અંદર રતાળુ પૂરી નાખવાની શરૂઆત કરી દઈએ। ગેસ ધીમો રાખવાનો અને એકદમ ધીમે ધીમેથી રતાળુ પૂરી લેવાની અને નાખવાની અંદર। મિત્રો તપેલી લેવાનું કારણ એ છે કે આપણી જે પૂરી છે તે આવી રીતના ડૂબી જાય છે, એક સરખી સારી રીતે ડૂબી જાય છે। હવે આ પૂરી આપણી ડૂબી ગઈ છે, બધું આવી રીતે આપણે બેટર કાઢી લેવાનું અને એની ઉપર આપણે આ જે જીરાનો અને આખા જીરાનો મરીનો અને આપણે બનાવ્યું હતું એ આવી રીતે આપણે લઈ લેવાનું અને આમ મૂકી દેવાનું। ધીમો ગેસ રાખવાનો અને ધીમા ગેસે જ કરવાનું। આ પ્રોસેસ ધીમા ગેસે જ કરવાની।
રતાળુ પૂરી તમે જ્યારે બનાવો ત્યારે તમારે એના પીસ ત્યારે જ બનાવવાના, કેમ કે તમે બનાવીને રાખી મૂકશો તો એ પીસ કાળા પડી જશે. જોયું ને મિત્રો, આપણી રતાળુ પૂરી એકદમ ફૂલી અને સરસ એવી બની ગઈ છે. સારી એવી સુગંધ આવી રહી છે. તો તમે પણ તમારા ઘરે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો મિત્રો. આમને આપણે થોડી ક્રિસ્પી બનાવવી છે, એટલા માટે આમને થોડીક લાલ ઉપર થવા દેશું આપણે. તો તૈયાર છે મિત્રો આપણી ગરમા ગરમ રતાળુ પૂરી. તો મિત્રો તમે જોઈ શકો છો, આપણે જે રતાળુ પૂરી બનાવી છે તે બહાર ફરસાણમાં મળે છે એવી જ બની છે. તમે જોઈ શકો છો. જોયું ને મિત્રો, કેટલી સરળ અને ઈઝી તરીકેથી આપણે બનાવી રતાળુ પૂરી. જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું બિલકુલ પણ ન ભૂલો. ને ખાસ કરીને જે વિડીયો જોવે છે એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે મળીએ એક નવી વાનગીની સાથે નેક્સ્ટ વિડીયોમાં. જય સ્વામિનારાયણ.